હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ. આજે આપણે બનાવશું તુવરના ટોઠા, જેને ઠોઠાના નામથી પણ ઓળખવામાં આવે છે. આ ટોઠાને મેં જુવારનો રોટલો, લીંબુનું અથાણું, છાશ અને પાપડ સાથે સર્વ કર્યું છે. આ ટોઠા ખાવામાં ટેસ્ટી હોવાની સાથે સાથે હેલ્ધી પણ હોય છે, કારણ કે તુવરની સાથે આપણે લીલા શાકભાજીનો પણ આમાં ઉપયોગ કરીએ છીએ. આ ટોઠા તમને શિયાળાની સિઝનમાં કોઈપણ કાઠિયાવાડી રેસ્ટોરન્ટમાં ખાવા મળી જાય છે, પણ આજે આપણે એને પરફેક્ટ મેઝરમેન્ટ સાથે ઘરે કેવી રીતે બનાવવું એ જોઈશું. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. તુવરના ટોઠા બનાવવા માટે મેં અહીંયા સૂકી તુવર લીધી છે અડધા કપ જેટલી, એટલે જો તમે ગ્રામ્સમાં જોશો તો 75 ગ્રામ જેટલી તુવર છે. અને મેં અહીંયા દેશી તુવર લીધી છે, જે આ રીતે એકદમ નાના નાના દાણામાં હોય છે, પણ આનો ટેસ્ટ ખૂબ જ સરસ હોય છે. તો આપણે આને એક વખત સારી રીતે ધોઈ લેશું અને એ પછી એક પહોળા વાસણમાં 7 થી 8 કલાક માટે આપણે આને ગરમ પાણીમાં પલાળી દેવાની છે. જો તમે ચાહો તો આખી રાત માટે પણ એને પલાળી શકો છો. તો હવે તમે જોઈ શકો છો કે મેં પહેલેથી જ 8 કલાક પહેલાં જ આને ગરમ પાણીમાં પલાળી દીધી હતી અને હવે આ ખૂબ જ સરસ રીતે ફૂલી ગઈ છે અને મોટી પણ થઈ ગઈ છે. તો હવે આપણે આને કુકરમાં બોઇલ કરવા માટે મૂકી દઈશું. અને જો તમારા ઘરે તડકો આવતો હોય તો તમે આને પલાળવા માટે તડકામાં મૂકી દેશો તો તુવર ખૂબ જ સરસ ફૂલી જશે. હવે એક કુકરની અંદર આપણે પલાળેલી તુવર નાખી દઈશું. 1 ચમચી જેટલું આપણે આમાં મીઠું નાખીશું અને 3 કપ જેટલું આપણે આમાં પાણી નાખીશું. આ 600 ml જેટલું પાણી છે અને હવે આપણે કુકરની 5 થી 6 સીટી લગાવશું સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર. 5 થી 6 સીટી લગાવ્યા પછી મેં કુકરને એની જાતે જ ઠંડુ થવા દીધું હતું. તો હવે આપણે કુકરને ખોલી લઈશું અને તુવરને આપણે ચેક કરી લઈશું કે એ ચડી ગઈ છે કે નથી ચડી. તો તમે અહીંયા જોઈ શકો છો કે તુવર ખૂબ જ સરસ રીતે ચડી ગઈ છે, એક પણ દાણો કાચો નથી. તો હવે આ તુવરમાંથી આપણે બધું જ પાણી નિતારીને અલગ રાખી દઈશું અને આ પાણીને આપણે ફેંકવાનું નથી, કારણ કે આ ખૂબ જ હેલ્ધી હોય છે. હવે મેં એક પેન ગરમ કરવા મૂકી દીધું છે, જેની અંદર આપણે 1/3 કપ જેટલું તેલ નાખીશું. આ 80 ml જેટલું એટલે કે 5.5 ટેબલસ્પૂન જેટલું તેલ છે. તેલ સારી રીતે ગરમ થઈ જાય એટલે આપણે એની અંદર એક તમાલપત્ર, અડધા ઇંચનો તજનો ટુકડો અને 2 નંગ લવિંગ નાખી દઈશું. 1/4 ચમચી એટલે કે 3/4 ટીસ્પૂન જેટલું જીરું અને 1/4 ટીસ્પૂન જેટલી હિંગ નાખશું અને હવે આને સારી રીતે આપણે ફૂટવા દઈશું. જ્યારે બધું જ સારી રીતે સંતળાઈ જાય એ પછી આપણે આની અંદર આદુ, લસણ અને લીલા મરચાંની પેસ્ટ નાખીશું 2 મોટી ચમચી જેટલી. અને આ પેસ્ટને આપણે સ્લો ફ્લેમ ઉપર સારી રીતે સાંતળી લેવાની છે, જેથી એમાંથી કચાશ જતી રહે. અને પેસ્ટ આપણે ફ્રેશ જ યુઝ કરવાની છે. આદુ, લસણ અને લીલા મરચાંની પેસ્ટ સારી રીતે સંતળાઈ જાય એ પછી આપણે આની અંદર 2 મીડિયમ સાઇઝના કાંદા, જેને મેં ઝીણા સમારી લીધા હતા, એ એડ કરી દઈશું. અને આ કાંદાને આપણે 4 મિનિટ માટે મીડિયમ ફ્લેમ ઉપર સાંતળી લેવાના છે. ચાર મિનિટ પછી આપણા જે કાંદા છે એ ખૂબ જ સારી રીતે સોફ્ટ થઈ ગયા છે. તો હવે આપણે આની અંદર 2 મીડિયમ સાઇઝના ટામેટાં, જેને મેં બારીક સમારી લીધા છે, એ એડ કરી દઈશું. આ 1 કપ જેટલા ટામેટાં છે અને ટામેટાં નાખ્યા પછી તરત જ આપણે આની અંદર અડધી ચમચી જેટલું મીઠું નાખશું, જેથી ટામેટાં જલ્દી ચડી જાય. તુવર બોઇલ કરતી વખતે આપણે 1 ચમચી મીઠું નાખ્યું હતું, એટલે હમણાં મેં કાંદા ટામેટાના જ ભાગનું મીઠું નાખ્યું છે. તો આને 5 મિનિટ ચડવા દઈશું. ટામેટાં એકદમ સરસ કૂક થઈ જાય અને એમાંથી તેલ પણ અલગ થઈ ગયું છે. તો હવે આપણે અડધો કપ જેટલા ઝીણા સમારેલા કાંદા આમાં એડ કરી દઈશું. આ લીલા કાંદા લીધા છે અને એનો વ્હાઈટ ભાગ પણ મેં સાથે જ કાપી લીધો છે. 1/3 કપ જેટલું મેં લીલું લસણ આમાં ઉમેર્યું છે. તો આ કાંદા અને લસણને આપણે 2 મિનિટ માટે સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર કૂક કરીશું. 2 મિનિટ માટે લીલા કાંદા અને લીલા લસણને ચેડવ્યા પછી હવે આપણે બધા મસાલા, સૂકા મસાલામાં એડ કરવાના છે. તો અહીંયા હું 1 ચમચી જેટલું તીખું લાલ મરચું અને 1 મોટી ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરું છું. અડધી ચમચી જેટલી હળદર અને 1 ચમચી જેટલો મેં ગરમ મસાલો નાખ્યો છે. મીઠું હવે હું આમાં એડ નથી કરતી. તો સ્લો ફ્લેમ પર આ મસાલાને 1 મિનિટ માટે આપણે સાંતળશું. 1 મિનિટ પછી આપણે આમાં જે તુવર બોઇલ કરી હતી એ એડ કરી દઈશું અને આને સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. તુવરનું જે પાણી હતું એ મેં ફેંક્યું નથી, તો આપણે એ જ પાણી આમાં એડ કરીશું. તો અહીંયા હું 1 કપ જેટલું તુવરનું જે નિતારેલું પાણી હતું એ એડ કરું છું અને આને સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. અને તમે ચાહો તો તુવરના થોડાક દાણાને ક્રશ કરીને એની પેસ્ટ પણ આમાં એડ કરી શકો છો, તો એનાથી ગ્રેવી થીક બનશે. અહીંયા પાણી થોડુંક મને ઓછું લાગે છે, તો અડધો કપ જેટલું બીજું હું તુવરનું નિતારેલું પાણી મારી પાસે હતું તો એ હું એડ કરું છું. અને હવે આપણે આને ઢાંકીને 7 થી 8 મિનિટ માટે ચડવા દઈશું.
7 થી 8 મિનિટ પછી આપણે ઢાંકણું ખોલી લઈશું. મેં વચ્ચે એકવાર એને મિક્સ કર્યું હતું અને હવે આપણે આને ખુલ્લું રાખીને 2 મિનિટ માટે કૂક કરીશું. 2 મિનિટ ચેડવ્યા પછી હવે આપણે અડધા નંગ લીંબુનો રસ આમાં નીચવી દઈશું. લીંબુની અંદરના બધા જ બિયા મેં કાઢી લીધા છે અને અડધા નંગ લીંબુ નીચવ્યા પછી હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને હવે આપણે ઝીણા સમારેલા લીલા ધાણા આમાં એડ કરી દઈશું. અહીંયા મેં 2 ટેબલસ્પૂન જેટલા લીલા ધાણા નાખ્યા છે. તો હવે આપણું જે તુવરનું શાક છે એટલે કે તુવરના ટોઠા છે એ રેડી થઈ ગયા છે. તો આને આપણે સર્વ કરી લઈશું. આની સર્વિંગ થોડીક અલગ રીતે થાય છે તો એ હું એ પણ તમને બતાવી દઉં છું. અને વિન્ટર સિઝનમાં તમે આને જુવાર કે બાજરીના રોટલા કે પછી બ્રેડ સાથે ખાઈ શકો છો. એ ખૂબ જ ટેસ્ટી લાગશે. તો હવે આ ટોઠાની ઉપર આપણે થોડાક ઝીણા સમારેલા કાંદા ભભરાવશું. થોડીક ઝીણી સેવ નાખશું. અહીંયા મેં એકદમ પતલી સેવનો યુઝ કર્યો છે અને આની ઉપર આપણે છેલ્લે થોડાક ઝીણા સમારેલા લીલા ધાણા ભભરાવશું. તો ફ્રેન્ડ્સ, રેડી થઈ ગયા છે આપણા વિન્ટર સ્પેશિયલ તુવરના ટોઠા. જો તમને મારી આ રેસીપી પસંદ આવે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ દબાવજો, જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. જો તમારે મારો આ જ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની પણ મેં લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.